नमस्ते विद्यार्थी मित्रों, आज आपणे धोरण 12 विषय गुजराती पाठ नंबर 12 सौजन्यशील प्रभाशंक ए पाठनी समझूती अने प्रभाशंकरना व्यक्तित्व विषे जाणीशुं। तो आवो पाठने शुरू करीए ए पहेला एना जे लेखकनो परिचय छे ए आपणे जोईए। पाठनुं नाम छे सौजन्यशील प्रभाशंकर, लेखकनुं नाम छे मुकुंदराय पराशर्य। हवे लेखकनो परिचय जोईए तो सूक्ष्म साहित्य शुं छे अने सौंदर्यलक्षी काव्यधारणा कवि श्री मुकुंद पाराशर्यनो जन्म मोरबीमां थयो हतो। प्राथमिक शिक्षण कोटड़ा सांगाणी तेमज माध्यमिक अने उच्च शिक्षण अनुक्रमे राजकोट अने भावनगर खातेथी लीधेलो हतो। आर्यन प्रबोध भट्ट साथे संस्कृति भद्रा एमना काव्य संग्रह फूल फागणना गीत संग्रह दीपमाला मुक्तक संग्रह कंठ चातकनो अने प्राण बपैयानो ए पद संग्रहमां भावनी सच्चाई गहनता सुचारु अभिव्यक्ति प्रासादिकता तेमज मंजूर काव्यबानीनो परिचय थाय छे। मुकुंदभाईए यशोदाई व्यक्तिचित्रोनो संग्रह आप्या छे जेमां सत्यकथा 1, 2, 3 सत्वशील मारा मोटी बा अने बीजी सत्यकथाओ तथा मारी मां जेवा व्यक्ति चरित्रोमां उदार जीवन दृष्टि वैविध्यपूर्ण प्रभावक घटनाओनो रसमय आलेखन जोवा मळे छे। सरळ अने पारदर्शक तेमज प्रासादिक गद्य ए पाराशर्यने उत्तम गद्यकार तरीके प्रस्थापित करे छे। कंठचातकनो अने प्राण बपैयानो ए पद संग्रहने गुजराती साहित्य परिषदनो तथा सत्यकथा 1 तेमज मारा मोटी बा अने बीजी सत्यकथाओने गुजराती साहित्य अकादमीना पारितोषिक प्राप्त थया छे। सत्वशीलने 1978 नर्मद सुवर्ण चंद्रक प्राप्त थयेलो छे। हवे આ પાઠની અંદર જેમના વ્યક્તિત્વ વિશે વાત કરવામાં આવી છે એને આપણે જોઈએ તો સામાન્ય શિક્ષક પદથી ભાવનગર રાજ્યના દિવાન પદ સુધીના પ્રભાશંકર પટડીની વિકાસ ગાથાનો ગર્વો નમૂનો અને નમૂનેદાર આલેખન તથા સુચારુ ઢબે લેખકે અહીં રજૂ કર્યું છે। તેમના સ્નેહ સૌજન્ય સહૃદયતા નિષ્પૃહતા દૃઢતા કોમળતા ત્યાગ સેવા તત્પરતા નિરઅભિમાનીપણો પરહિત પરાયણતા વગેરે ગુણો વડે સૌનું દિલ જીતી લેનાર પ્રભાશંકર પ્રજાજનો રાજવીઓ સમાજ સરકાર મહારાજા અને ગાંધીજીને પણ તાણે સાચી સલાહ આપનાર વિરલ રાજપુરુષ હતા। સત્તા સંપત્તિ પદ અને કીર્તિને ઠોકર મારીને સત્ય સંયમ અને વફાદારીને આચાર ધર્મ શીખવનારા આ શીલવંત સાધુનું આખું ચરિત્ર વાંચવાની અભિપ્સા આ ચરિત્રલેખ જગાડે છે। લેખકની સ્પષ્ટ પારદર્શક સહજ અને સરળ શૈલી અત્યંત ધ્યાન આકર્ષક રહી છે। તો આનો પ્રકાર છે ચરિત્ર લેખ। ફરીથી જોઈ જોઈએ પાઠ 12 સૌજન્યશીલ પ્રભાશંકર, લેખકનું નામ મુકુંદ પારાશર્ય અને પાઠનો પ્રકાર છે ચરિત્ર લેખ। તો આવો જોઈએ પ્રભાશંકરના ચરિત્ર વિશે। સૌરાષ્ટ્રના મોરબી ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવારમાં એમનો જન્મ થયો હતો। મેટ્રિક સુધીનો અભ્યાસ કરી સામાન્ય શિક્ષક પદથી પોતાની કારકિર્દીનો પ્રારંભ કરે છે અને
छेक भावनगर राज्यना दीवान तथा एडमिनिस्ट्रेटर नो पद स्वभावना हिंदना देशी राज्योना मानवंता सलाहकार बनना ब्रिटिश सल्तनत नो परम विश्वास मेळवी इंडिया काउंसिल तथा लीग ऑफ नेशन्स में भाग स्थान भोगवना अने देशना स्वातंत्र्यमा माटे पूज्य गांधीजीना अंगत मित्र रही अने कार्य करना सर प्रभाशंकर दलपतराम पटेल नी ईस्वी सन 1862-1938 सुधीनी 150 वर्ष सुधीनी कारकिर्दी में कार्यसिद्धिओ असंख्य छे। एमनी बुद्धि प्रतिभा तथा कार्यशक्ति आकर्षक था। हवे आ फकरामां एमणे एमनो जन्म मोरबीमां प्रारंभिक शिक्षण त्यां पछी उच्च शिक्षण आपणे जोयुं ए रीते एमणे प्राप्त कर्युं हतुं अने कारकिर्दीनो प्रारंभ एमणे मोरबीमां प्राथमिक शिक्षकथी करेलो हतो अने कारकिर्दीनी जे विकास यात्रा छेक भावनगर राज्यना दीवान पद सुधी पहोंचे छे। तो ए कारकिर्दी दरमियान प्रजाजनोमां लोकप्रिय रह्या, राजाओमां राजाना सलाहकार एना वहीवटकर्ता अंग्रेजोना विश्वासु गांधीजीना विश्वासु आ तमाम जे व्यक्तिओ छे ए एकबीजाना अंतिम छोर ऊपर छे। अंग्रेजो राजाओ प्रजाजनो गांधीजी जेमनी एकबीजा प्रत्ये लड़तो चाले छे पोताना हकों माटे पोताना हितों माटे पण प्रभाशंकर एक एवुं व्यक्तित्व छे के दरेकनुं दिल जीती लीधुं छे। एना मूळमां एमनी सच्चाई देशप्रेम परहित परायणता અને સૌજન્યશીલ વ્યક્તિત્વ છે જે સૌને ગમી જાય સૌને ઉપયોગી થાય એક સજ્જન નકશિક સજ્જન વ્યક્તિત્વ છે એનું આ કારણ છે। તેમની આશ્ચર્યજનક અને અનેક સિદ્ધિઓ આપણે નોંધી શકીએ તેવી છે પણ જીવનમાં જે ઓછી મહત્વની ન હોય એવી વસ્તુઓ છે એ એમનો સ્વભાવ ખૂબ મહત્વની વસ્તુ છે એમનો સ્વભાવ છે। એમનો સ્વભાવ કેવો હતો સૌજન્યશીલ એમના વ્યક્તિત્વના જે ગુણો કયા હતા જે આપણે જોઈએ તમને બે ત્રણ વાક્યમાં પ્રશ્ન પૂછાય કે એમના ગુણો કયા હતા પ્રભાશંકરના તો એમાં સૌજન્ય નિષ્પૃહ હતા એટલે પોતે બીજાનું કામ કરી દે પણ બીજા પાસે કોઈ અપેક્ષા કે કોઈ કામના એ રાખતા નહીં। નિરાભિમાનતા જે રાજ્યના દિવાન સુધી પહોંચ્યા ગાંધીજીને પણ સાચી સલાહ આપતા અંગ્રેજો પણ એમની સલાહ લેતા પણ એમનામાં ક્યાં અભિમાન હતું નહીં। પરહિત પરાયણતા પોતાના હિતની વાત નહીં। અત્યારે સત્તાધીશો માત્ર પોતાનું હિત જુએ પણ પ્રભાશંકરનું વ્યક્તિત્વ એવું હતું કે બીજાના માટે ખરેખર વૈષ્ણવ જન તો કોને કહીએ એ પદ આપણને યાદ આવી જાય કે પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન રહે। તો આવું પ્રભાશંકરનું વ્યક્તિત્વ છે કે બીજાના દુઃખમાં એને મદદરૂપ થાય પણ મનમાં અભિમાન આણતા નથી અને બીજાના હિત માટે કામ કરનારા એમની પ્રત્યેક પ્રવૃત્તિ જીવનની દરેક પ્રવૃત્તિ છે એ પરહિત સાધક હતી બીજાના હિતને સાધનારી બીજાને મદદરૂપ થવાની બીજાને ઉપયોગી થવાની અને એમની સ્વભાવ દર્શક ઉપલબ્ધ હકીકતોમાંથી અહીં થોડીક વિગતો તારવી છે જેને આપણે જોઈએ। ઈસવીસન 1895માં મોરબી રાજ્યના કેળવણી ખાતાના નિરીક્ષક પદથી ભાવનગર મહારાજના હજુર સેક્રેટરી પદે એ આવ્યા। હવે એમણે મોરબી જે રજવાડું હતું એમાં કેળવણી ખાતું એટલે શિક્ષણ ખાતું એને કેળવણી ખાતું કહેતા એના એ નિરીક્ષક હતા એટલે સ્કૂલોનું નિરીક્ષણ અભ્યાસ કેવો ચાલે છે એનો વહીવટ કેવો ચાલે છે એનું નિરીક્ષણ કરવાનું કામ હતું અને પછી ભાવનગર મહારાજાના તેઓ હજુર સેક્રેટરી પદે પહોંચેલા હતા। હવે મહારાજા ભાવસિંહજી જ્યારે સગીર વયના હતા ત્યારે તેઓ રાજકોટની રાજકુમાર કોલેજમાં ભણતા હતા અને પ્રભાશંકર ત્યારે તેમની નોકરીમાં હતા ત્યારે એ પ્રભાશંકર ત્યાં નોકરી કરતા હતા ત્યાં ભાવસિંહજીને પ્રભાશંકર પ્રત્યે આદરમાન હતો કે આ વ્યક્તિત્વ છે બહુ સજ્જન છે સૌજન્યશીલ છે નખશિક સરળ વ્યક્તિત્વ છે એટલે મહારાજા ભાવસિંહજીના પિતાજી તખ્તસિંહજી જ્યારે દેવ થયા અને ભાવસિંહજી જ્યારે ભાવનગરના રાજા થયા ત્યારે એમણે
પ્રભાશંકર ને ભાવનગર આવવા માટેનું જણાવ્યું. પણ આ તો પ્રભાશંકર હતા, ત્યાં મોરબી રાજ્યની અંદર કેળવણી નિરીક્ષક તરીકે તે કામ કરતા હતા. હવે અહીંયા ભાવનગર તો રાજ્યની બહુ મોટી ઓફર હતી, પરંતુ એમણે જવાબ આપ્યો કે હું મોરબી રાજ્યનો નોકર છું, હું મોરબી રાજ્યમાં નોકરી કરું છું, ત્યાંનો સેવક છું, ત્યાંના મોરબીના બાવા એટલે ત્યાંના રાજા છે એ મને બરાબર રાખે છે, એટલે અકારણ નોકરી છોડવાનું મારી પાસે કોઈ કારણ નથી. જુઓ વિનમ્રતા, અથવા પદ લાલસા નથી કે મોટું પદ મળે છે તો નાની નોકરી છે એને આપણે છોડી દઈએ. પછી ભાવસિંહજીએ મોરબી રાજાની પરમિશન લઈ અને આ પ્રભાશંકરને ભાવનગર રાજ્યની અંદર નોકરી માટે બોલાવી લે છે. મોરબી રાજા છે એને રજા આપે છે પ્રેમથી. હવે ભાવનગરની અંદર મહારાજા ભાવસિંહજી જે પ્રભાશંકરને આદરમાન આપતા હતા, એટલે એવી અફવાઓ ફેલાવા માંડાણી કે એને તો એ દિવાન બનાવશે, મોટો હોદ્દો આપશે, એટલે ખટપટ ખૂબ વધી ગઈ. પ્રભાશંકરનો કાટો કાઢવા માટે પ્રયત્ન થયા, એટલું જ નહીં પણ એના ઉપર ખૂની હુમલો પણ કરાવવામાં આવ્યો. પણ પ્રભાશંકર જેનું નામ, એણે એના ઉપર જે ખૂની હુમલો કર્યો હતો એને માફ કરી દીધા અને એને છોડી દેવા માટે ભલામણ કરી, એને ક્ષમા આપી દીધી. અને એને ક્ષમા આપતા આપતા એણે પ્રભુને પ્રાર્થના કરી જે આવી છે. મારી આખી અવની પરની જિંદગાની વિશે મેં, મારી આખી અવની, અવની એટલે પૃથ્વી, એમ કહે છે કે જ્યારથી હું આ પૃથ્વી પર આવ્યો છું ત્યારથી કરી અને અત્યાર સુધીની મારી જિંદગી મારા જીવનમાં મેં રાખી હોય મુજ રીપુ પરે દ્રષ્ટિ જે રીતની મેં, જુઓ તાકાત જુઓ એના વ્યક્તિત્વની, એમ કહે છે કે મારા રીપુ, કોઈ દુશ્મન તો એમના છે જ નહીં, અજાત શત્રુ છે, એના ઉપર મેં મારા દુશ્મન ઉપર જેવી દ્રષ્ટિ રાખી હોય, આખી જિંદગીમાં મેં મારા દુશ્મન પ્રત્યે જેવી દ્રષ્ટિ રાખી હોય, જેવો દ્રષ્ટિકોણ રાખ્યો હોય, હે પ્રભુ તેવી જો મુજ ઉપર રાખશે શ્રી મુરારી, તોય તારો અનૃણી થઈ બાળ માનીશ ભારે. હે ભગવાન, હે ઈશ્વર, હે પરમાત્મા, હે શ્રી મુરારી, મેં પૃથ્વી પર જ્યાંથી જન્મ લીધો છે ત્યારથી કરી અને અત્યાર સુધી મેં મારા દુશ્મનો પ્રત્યે જેવી દ્રષ્ટિ રાખી છે એવી પણ દ્રષ્ટિ જો તું ઈશ્વરને કહે છે કે મારા ઉપર રાખીશ, તો પણ હું તારો આભારી બનીશ, તો પણ હું તારો ઋણી રહીશ. એટલે એમને કોઈ દુશ્મન છે જ નહીં, દુશ્મન પ્રત્યે પણ એમની સમદ્રષ્ટિ છે, દુશ્મન પ્રત્યે પણ એની સારી દ્રષ્ટિ છે, કોઈ દુશ્મનાવટ નથી. એટલે ઈશ્વરને એ ખુલીને કહી શકે છે કે મેં મારા દુશ્મન પ્રત્યે પણ જેવો ભાવ રાખ્યો હોય એવો ભાવ તું મારી પાસે રાખીશ તો એ હું તારો આભારી રહીશ. એટલે એને ખબર છે કે એની દ્રષ્ટિ સમાન છે, કોઈ એની દ્રષ્ટિમાં દુશ્મન નથી. શ્રી પ્રભાશંકર હજુર સેક્રેટરી પદે હતા, રાજાશ્રીના વખતમાં હજુર સેક્રેટરી એક હોદ્દો હતો, બહુ મહત્વનો હતો. તે વખતે ભાવસિંહજી મહારાજે એક અમલદારને રાજીનામું આપી અને 24 કલાકની અંદર ભાવનગર છોડી જવાનો હુકમ કર્યો અને એ પછી પ્રભાશંકરને બોલાવી અને માંગેલા રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવાની આજ્ઞા કરી. એ વખતે બધી હકીકત જાણી અને શ્રી પ્રભાશંકરે પોતાનું રાજીનામું મહારાજને લખી આપ્યું. કોઈ અધિકારીની ભૂલ થઈ હશે ભાવનગર રાજ્યમાં, રાજા થોડા ગુસ્સે થઈ ગયા, એણે કીધું કે 24 કલાકમાં તમે રાજીનામું આપી અને ભાવનગર છોડી દો. અને વહીવટી અધિકારી પ્રભાશંકર હતા એટલે એણે કીધું કે તમે આનું રાજીનામાનું હુકમ મંજૂર કરી દો. એટલે પ્રભાશંકર બધી હકીકત જાણી અને એના જવાબની અંદર પોતાનું રાજીનામું ભાવનગર મહારાજને મોકલી આપે છે. મહારાજે પૂછ્યું કે આ શું? તો પ્રભાશંકરે આ મતલબનું કહ્યું કે રાજા કેવળ સત્તાધીશ દંડદાતા નથી, રાજા માત્ર સત્તાધીશ કે દંડ કરે એ નથી, પ્રજાનો બાપ પણ છે. નોકર થવાથી કોઈ માણસ આપણો પ્રજાજન મટી જતો નથી. તમે માત્ર સત્તાધીશ નથી કે માત્ર દંડદાતા નથી, પણ તમે રાજ્યના પિતા છો. કોઈ વ્યક્તિ નોકરી કરે
એનો મતલબ એ નથી કે તમારું પ્રજાજન મટી જાય, એ તમારું બાળક છે. એટલે નોકર ભૂલ કરે તો એ સુધારવાની ફરજ એના ઉપરી અમલદારની છે અને અમલદારના અમલદાર એવા રાજાની છે. કોઈ ભૂલ કરે માણસ માત્ર ભૂલને પાત્ર, એનાથી ભૂલ થાય તો એની ભૂલની સુધારવાની, ભૂલ સુધારણા કરવાની જવાબદારી એને એના ઉપરના અધિકારીની છે અને એને ઉપરના અધિકારી એટલે રાજાની છે. એને બદલે જો રાજા ગરીબમાં કોપે અને જે કુટુંબે પેઢી દર પેઢી રાજાની સેવા કરી હોય અને પોતાના જીવન આપ્યા હોય એવા કુટુંબના એક માણસે રાજના નોકર તરીકે ભૂલ કરી હોય તે બદલ તેને તત્કાલ આકરી સજા કરવામાં આવે તો આવા મનસ્વી રાજાની નોકરી કોણ સારા માણસ ઈચ્છે? માટે મેં રાજીનામું આપ્યું છે. મહારાજા સમજી ગયા, વાત બધી સાંભળી અને બગડેલી જે બાજી છે એને સુધારવા માટે પ્રભાશંકરને તમામ પ્રકારની સત્તા આપી દીધી. એટલે કેટલા સ્પષ્ટ વ્યક્તા વક્તા. રાજાને પણ વખત આવે કહી શકતા હતા કે તમારી ફરજ આ છે અથવા આ તમારી ભૂલ છે. અને રાજા પણ કેટલા ઉદાર અને મહાન હતા કે જે પોતાની અંદરના એક માણસ એને સાચું કહી શકે તો એ સમજવાની ઉદારતા દાખવતા હતા. હવે બીજો એક પ્રસંગ છે. લોર્ડ કર્ઝન હિન્દના એક મહાન વાઇસરોય હતા. મહારાણી વિક્ટોરિયાના 1858ના ઢંઢેરાથી તાજે વચન આપેલું કે ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે થયેલા કરારો તાજ સાથે જ થયા હોય તેવા ગણીને તેની બધી શરતો જે તે સ્વરૂપમાં પ્રમાણિકપણે પાળવામાં આવશે. તે પ્રમાણે બધે ઓછે અંશે સરકારે પાલન કરેલ, જે રીતે કરાર થયા હતા એનું સરકારે વધુ ઓછી માત્રામાં પાલન કરેલ. પણ લોર્ડ કર્ઝને સાર્વભૌમ સત્તાના વિરુદ્ધમાં સ્વાતંત્ર્યના હકના આધારે જે મનસ્વી વર્તન ચલાવ્યું તેમાં ભાવનગર રાજ્ય સાથે તાજને સમાન બંદરી હકના કરાર હોવા છતાં ભાવનગર રાજ્યની સંમતિ લીધા વગર ભાવનગર સહિત કાઠિયાવાડના બંદરોનો વિકાસ તોડવા, કાઠિયાવાડ અને બ્રિટિશ હિંદની વચ્ચે જકાતની લાઈન દોરી નાખીને ભાવનગર સહિત કાઠિયાવાડનો વેપાર બ્રિટિશ હિંદમાં જતો અટકાવ્યો, કરાર ભંગનો આ દાખલો તાજની ન્યાયપરાયણતાની નીતિની વિરુદ્ધ હતો. લોર્ડ કર્ઝને મહારાણી વિક્ટોરિયાના ઢંઢેરાનો અર્થ પણ બીજી રીતે કર્યો હતો. લોકમતની પરવા કર્યા વગર બંગભંગની યોજના અમલમાં મૂકવા તેણે જે પ્રયત્નો કર્યા હતા તેથી સરકારની ન્યાયવૃત્તિ પર જે દ્રઢ વિશ્વાસ લોકોનો હતો તેના પર ઘા પડવા શરૂ થયા હતા. ધીમે ધીમે બીજી સરકારી વ્યક્તિઓ દ્વારા પણ લોકમતની અને ન્યાયની અવહેલના થવા માંડી હતી. પરિણામે લોકમત બ્રિટિશ વિરુદ્ધ ચળવળમાં પરિણમ્યો. બ્રિટિશ શાસકો હતા એ મોટે ભાગે ન્યાયપૂર્વક રીતે વર્તતા હતા, પણ ક્યાંક ક્યાંક આ લોર્ડ કર્ઝન જેવા અધિકારીઓ પોતાના મનસ્વી નિર્ણયો પ્રજા ઉપર થોપી દઈ વેપારમાં પણ પ્રજાને તથા રાજ્યને નુકસાન થાય તેવા નિર્ણયો કરતા હતા, તો જે એ અન્યાય કરતા હતા. તો પ્રભાશંકર એવી નિડર વ્યક્તિત્વના માલિક છે કે જે જે ખોટું જ્યાં થતું તો ત્યાં બ્રિટન ગવર્મેન્ટને પણ જાણ કરતા કે તમારા જે અધિકારી છે એ આટલા આટલા જે પગલાં લીધા છે એ તમારી ન્યાયપ્રિય નીતિને વિરુદ્ધમાં છે, જેથી લોકોની અંદર અજંપો, અશાંતિ અને તમારા શાસન વિરુદ્ધ વિવિધ ચળવળો શરૂ થાય એવા જેવું આસાર મને લાગે છે. તો એ ગમે એને જે સાચું હોય એ કહી શકવાની હિંમત રાખતા હતા. હવે અત્યારે આપણે આટલું રાખી અને આ પાઠનો બીજો ભાગ આપણે બીજા લેક્ચરમાં જોઈશું.